Hello students, welcome back to the virtual class. Economics chapter number 3. In the chapter number 3, in the last session guys, we understood about the different elasticity of demand, right? I told you what is the elasticity of demand, right? That the particular change happens into any of the factor, and due to that, whatever the change is seen in demand, right? So, what is the extent of the change? કોઈ પણ એક ફેક્ટરમાં ચેન્જ આવે છે એને કારણે પ્રોડક્ટની ડિમાન્ડમાં જ્યારે ચેન્જ થાય છે તો એ ચેન્જ કઈ હદ સુધી થઈ રહ્યો છે એટલે કે પર્ટિક્યુલર ચેન્જમાં એની સામે ચેન્જની ક્વોન્ટિટી કેટલી છે બરાબર ડિમાન્ડની કેટલી ક્વોન્ટિટી ચેન્જ થાય છે કે સે ફોર એક્ઝામ્પલ પ્રાઇસમાં 10% ચેન્જ આવે છે તો પ્રાઇસમાં 10% ચેન્જ હોય તો એને કારણે ડિમાન્ડમાં કેટલો ચેન્જ આવ્યો બરાબર અને એ ડિમાન્ડમાં જે ચેન્જ આવ્યો છે એ ચેન્જ કયા એક્સટેન્ટ સુધી કે 10% ની સામે 20% થઈ છે બરાબર 30% થઈ છે કે 5% ચેન્જ આવ્યો છે તો પર્ટિક્યુલર ચેન્જની સામે કેટલો ચેન્જ આવશે બરાબર એનો જે રેશિયો છે એને આપણે ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ કહેવાના છીએ. In today's session guys we are going to understand the price elasticity of demand એટલે કે જ્યારે પણ કોઈ પ્રોડક્ટ છે પ્રોડક્ટની પ્રાઇસમાં જ્યારે ચેન્જ થાય છે તો એ પ્રોડક્ટની પ્રાઇસમાં થતા ચેન્જની સાથે બરાબર એની ડિમાન્ડમાં કેટલો ચેન્જ આવે છે બરાબર. આલ્ફ્રેડ માર્શલ he was the economist who gave the definition for this right અને આલ્ફ્રેડ માર્શલની જે ડેફિનેશન છે એ ડેફિનેશન આપણે વાંચીએ તો he says that the degree of elasticity of demand depends upon the extent of rise in demand because of a fall in price and upon the extent of fall in demand because of a rise in price. એટલે કે જ્યારે પણ કેટલી ડિગ્રી ચેન્જ આવે છે જ્યારે પ્રાઇસ રાઇઝ થાય છે તો કેટલી ડિગ્રી ડિમાન્ડ ડિક્રીઝ થાય છે અને જ્યારે પ્રાઇસ ડિક્રીઝ થાય છે તો કેટલી ડિગ્રી ડિમાન્ડ ઇન્ક્રીઝ થાય છે બરાબર એનું જે એક્સટેન્ટ છે ને બરાબર એને આપણે પ્રાઇસ ઇલાસ્ટિસિટી તરીકે ઓળખવાના છીએ. ગાઈસ આમ જ વાત કરીશ તો સમજવું થોડું મુશ્કેલ થશે આપણે એક્ઝામ્પલ્સ લેવાના છે રાઈટ. સો ધીસ આર કોલ્ડ ધ degrees of the price elasticity of demand. It is also known as the types of the price elasticity of demand. Basically there are 5 different price elasticities of demand. The first one is perfectly elastic demand, then the second is perfectly inelastic demand, the third one is unitary elastic demand, the fourth one is relatively elastic demand, and the fifth one is relatively inelastic demand. આ 5 types ની અંદર price elasticity ને આપણે define કરી શકાય છે રાઈટ. સો હવે આપણે વન બાય વન સમજીએ. સૌની પહેલા સમજીએ perfectly elastic demand જ્યાં મેં લખ્યું છે EP right. Price elasticity is equal to infinite alpha. It is for infinite okay. Infinitively એ વધતી જ જાય છે right. There is no change in that right. Price માં કોઈ પણ change આવશે there is no change. Price માં change નથી આવતો તેમ છતાં પણ demand વધે છે. So we can say when there is no change seen in price but the demand is raising day by day, price is same but the demand is constantly raising, that situation is known as the perfectly elastic demand. એટલે કે પ્રોડક્ટ 100% સક્સેસફુલ છે. આ એક ફ્રિક્શનલ ડેટા છે. પોસિબલ કેસ છે થઈ શકે કારણ કે પ્રાઇસ ચેન્જ થાય જ નહીં એ પોસિબલ નથી બરાબર. પ્રાઇસ ચેન્જ ના જ થાય એ પોસિબલ નથી. પ્રાઇસ તો ચેન્જ થવાની જ. સે ફોર એક્ઝામ્પલ રેલવેઝ છે તો રેલવેઝની કોઈ કોમ્પિટિશન નથી. રેલવેઝની ડિમાન્ડ પણ ડે બાય ડે ઇન્ક્રીઝ થાય છે બટ ટિકિટના ફેર્સ તો પ્લસ માઇનસ થવાના જ. પેટ્રોલની ડિમાન્ડ ડીઝલની ડિમાન્ડ પેટ્રોલિયમ ઓઇલની ડિમાન્ડ બરાબર એ પણ ડે બાય ડે રેઝ થાય છે બટ સાથેની પ્રાઇસમાં પણ ચેન્જ આવે જ છે. તો આને આ બંનેને આપણે ફિક્શનલ કન્સેપ્ટ કહી શકીએ બટ ઇટ ઇઝ ધેર ધેટ સમટાઇમ્સ ધેર માઇટ બી ધ સિચ્યુએશન લાઈક ધીસ. તો એઝ ધ આલ્ફ્રેડ માર્શલ સેઝ હવે આપણે જોઈએ કે એક્સટેન્ટ કેટલો છે કેટલી ડિગ્રી પ્રાઇસમાં ચેન્જ થવાથી ડિમાન્ડમાં ચેન્જ થાય છે. અહીંયા મેં તમને વાત કરી કે પરફેક્ટલી ઇલાસ્ટિક ડિમાન્ડ છે એમાં પ્રાઇસમાં there is no change in price but the demand is infinite right. So that's why અહીં આપણે સૌથી પહેલા ફોર્મ્યુલા મૂકી છે price elasticity is equal to delta D upon delta P. Now you must remind our last session જ્યાં મેં તમને delta D ને delta P કીધેલું. delta D means percentage change in demand and delta P means percentage change in price. So the formula is price elasticity of demand is equal to percentage change in demand upon percentage change in price right. So let's check it out. હવે પ્રાઇસ જે છે એ સ્ટેબલ રહેવાની છે. ધેટ મીન્સ ડેલ્ટા ડી માં ઇન્ફિનિટ છે ડિમાન્ડમાં કોઈ ચેન્જ નથી આવતો અને પ્રાઇસ જે છે 0 છે તો આન્સર વિલ બી ઇન્ફિનિટ. ધેટ મીન્સ ઇટ ઇઝ ગોઈંગ ઓન એન્ડ ઓન રાઈટ. સો અહીંયા ડિમાન્ડ છે અહીંયા પ્રાઇસ છે. હવે પ્રાઇસ કોઈ એ જ કે સે ફોર એક્ઝામ્પલ પોઈન્ટ P1 ઉપર પ્રાઇસ સ્ટેબલ છે
તો એ પ્રાઇસ છે તો કોન્સ્ટન્ટલી ત્યાંથી ડિમાન્ડ કર્વ સ્ટાર્ટ થશે અને એ આગળ જ જતો રહેશે. તો તમારો ડિમાન્ડ કર્વ જે છે એ x ના અલાઇનમેન્ટમાં OX ના અલાઇનમેન્ટમાં સ્ટ્રેટ ફોરવર્ડ આગળ વધશે, રાઈટ. OX ના અલાઇનમેન્ટમાં તમારો ડિમાન્ડ કર્વ છે સ્ટ્રેટ ફોરવર્ડ આગળ વધશે. વાય? બીકોઝ ધેર ઇઝ નો ચેન્જ ઇન ડિમાન્ડ, નો ચેન્જ ઇન પ્રાઇસ. એટલે પ્રાઇસ સ્ટેબલ છે, પ્રાઇસમાં અહીંયાથી નીચે નહીં આવે કે ઉપર નહીં જાય, પ્રાઇસમાં કોઈ ચેન્જ નથી, પણ ડિમાન્ડમાં કોન્સ્ટન્ટ વધારો થઈ રહ્યો છે. તો આ જે સિચ્યુએશન છે ને એને આપણે પરફેક્ટલી ઇલાસ્ટિક ડિમાન્ડ તરીકે ઓળખવાના છીએ, રાઈટ. સો ઇટ ઇઝ વેરી મચ ઇઝી ટુ અન્ડરસ્ટેન્ડ ગાઈઝ ધેટ પ્રાઇસમાં કોઈ ચેન્જ નથી અને ડિમાન્ડ કોન્સ્ટન્ટલી રેઝ થઈ રહી છે, રાઈટ. ધેટ્સ વાય વી કેન સે ઇટ ઇઝ પરફેક્ટલી ઇલાસ્ટિક ડિમાન્ડ. So now guys we are moving towards the second type or the second degree of the elasticity of demand, and that is perfectly inelastic demand, where I have stated EP is equal to 0. કે પ્રાઇસમાં ગમે એટલી ચેન્જ થશે પણ ડિમાન્ડમાં કોઈ જાતનો ચેન્જ થશે જ નહીં, રાઈટ. આ એવી પ્રોડક્ટ્સ માટે છે કે જેના બહુ લિમિટેડ યુઝર્સ હોય, બરાબર, અને માત્ર એને જરૂર પડે છે. ફોર એક્ઝામ્પલ હાર્ટ એટેક કોઈને આવ્યો હોય ને બ્લડ પ્રેશરની દવાને ડેલી લેવી પડતી હોય, બરાબર, તો હવે કોઈ પણ માણસ શોખથી એમને કે યાર ચાલે આજે બીપીની ગોળી ગળી લઈએ મજા આવશે. There is no one who will say that, right. Definitely જે માણસને જરૂર છે એ જ લેશે. તો એની પ્રાઇસમાં કોઈ પણ ચેન્જ આવશે એની ડિમાન્ડ સ્ટેબલ જ રહેવાની છે. તો ત્યાં EP is equal to 0. તો again EP is equal to delta D upon delta P, એટલે કે percentage change in demand. ડિમાન્ડમાં percentage change 0 છે, ચેન્જ જ નથી થતો. માની લો કે પ્રાઇસ 10% તમારી રાઇઝ થઈ રહી છે, તેમ છતાં ડિમાન્ડમાં કોઈ જાતનો ચેન્જ જોવા મળતો નથી. તો 0/10 is equal to definitely it is 0. Right, let's see that into this diagram. હવે પ્રાઇસ જે છે P1 છે, બરાબર, અને P1 જ્યારે પ્રાઇસ હતી એ સમયે ડિમાન્ડ સમવેર અહીંયા D1 ઉપર છે એમ માની લો. પ્રાઇસ જ્યારે P1 હતી ત્યારે ડિમાન્ડ અહીંયા D1 ઉપર છે. હવે ડિમાન્ડ જે છે સ્ટેબલ જ રહેવાની છે D1 ઉપર, ડિમાન્ડમાં કોઈ જ ચેન્જ તમને જોવા મળવાનો નથી. હવે પ્રાઇસ 10% રાઇઝ થાય છે તો P1 માંથી P2 પણ થઈ જશે, તો પણ ડિમાન્ડ કેટલી છે D1. કદાચ 10% ડિક્રીઝ થઈને P0 પર પહોંચે, માનો એ P0 છે, તો પણ ડિમાન્ડ કેટલી છે D1. એટલે કે ડિમાન્ડ કર્વ છે એ કોન્સ્ટન્ટલી સ્ટ્રેટ ફોરવર્ડ તમારો જઈ રહ્યો છે, રાઈટ. ત્યાં ને ત્યાં જ there is no change into that. So over here your DD demand curve becomes completely standing, right. That means there is no change seen into the demand, just the change is seen into the price. તો જ્યારે પ્રાઇસમાં ચેન્જ થવાની કોઈ પણ ઇમ્પેક્ટ ડિમાન્ડ ઉપર થતી નથી, તો એવા સમયે આપણે પ્રોડક્ટની ડિગ્રી પરફેક્ટલી ઇનઇલાસ્ટિક ડિમાન્ડ તરીકે જોવાના છીએ, બરાબર. કારણ કે પ્રાઇસમાં કોઈ પણ જાતનો તમને ચેન્જ થાય છે પણ ડિમાન્ડમાં એનો કશો જ ચેન્જ તમને જોવા મળતો નથી. એન્ડ ધેટ યુ કેન ક્લિયરલી વિઝ્યુઅલાઇઝ ફ્રોમ હિયર, રાઈટ. P1 હતી તો P1 ઉપર પણ ડિમાન્ડ કેટલી હતી ઓન D1, P2 પર પણ ડિમાન્ડ કેટલી છે ઓન D1, P0 પર પણ ડિમાન્ડ કેટલી છે ઓન D1, right. So there is no change seen. So this is called the perfectly inelastic demand. Now we are moving towards our third degree or the third type of the elasticity of demand, and that is the unitary elastic demand. That means price માં જેટલી ચેન્જ થશે ડિમાન્ડમાં પણ એટલો જ ચેન્જ થશે. Why? કારણ કે રેશિયો ડિવિઝન comes to the answer of 1, right. Let's see how does that happen. માની લો કે કોઈ પ્રોડક્ટ છે, એ પ્રોડક્ટની પ્રાઇસ 10% ડિક્રીઝ થઈ રહી છે, રાઈટ. તો પ્રોડક્ટની પ્રાઇસ જે છે એ 10% ડિક્રીઝ થઈ રહી છે, બરાબર. તો પ્રોડક્ટની ડિમાન્ડ છે ડિફાઇનેટલી 10% ઇન્ક્રીઝ થઈ રહી છે, રાઈટ. કારણ કે પ્રાઇસ અને ડિમાન્ડ તો ક્રોસ રિલેશન્સ છે, બંને એકબીજાથી અપોઝિટ છે. સો જ્યારે પ્રાઇસ 10% ડિક્રીઝ થાય છે એને કારણે ડિમાન્ડ 10% ઇન્ક્રીઝ થાય છે, તો ડિવિઝન કમ્સ ટુ 1, સિમ્પલ. તો જ્યારે હવે માની લો કે પહેલા પ્રાઇસ જે છે એ P1 ઉપર હતી, ત્યારે ડિમાન્ડ કેટલી હતી D1. હવે પ્રાઇસ જે છે 10% ડિક્રીઝ થાય છે, તો એ P0 પર આવે છે, ડિક્રીઝ થાય છે, તો એ P0 પર આવશે પ્રાઇસ, તો ડિમાન્ડ જે છે એ ઇન્ક્રીઝ થશે અહીંયા, રાઈટ. 10% જો ડિક્રીઝ થાય છે અહીંયા, તો અહીંયા 10% ઇન્ક્રીઝ થશે,
right? So over there demand જ્યારે 10% increase થાય છે, then you connect both of the corners and you see તો y થી x સુધી એક perfect triangle બને છે. y થી x સુધી demand curve એક perfect triangle બનાવે છે, રાઈટ, કે જેના શેપ ઉપરથી પણ તમે પ્રાઇસ ઇલાસ્ટિસિટી નક્કી કરી શકો છો, રાઈટ. જ્યારે કમ્પ્લીટલી હોરિઝોન્ટલ લાઈન હોય તો શું હશે? પરફેક્ટલી ઇલાસ્ટિક ડિમાન્ડ. જ્યારે કમ્પ્લીટલી વર્ટિકલ લાઈન હશે, સ્ટેન્ડિંગ લાઈન, તો શું હશે? પરફેક્ટલી ઇનઇલાસ્ટિક ડિમાન્ડ. એન્ડ when the demand curve makes the perfect triangle with equal edges, right, it becomes the unitary elastic demand. તો અહીંયા you have seen that જેટલા percentage પ્રાઇસમાં ચેન્જ થાય છે એટલા જ percentage તમને ડિમાન્ડમાં ચેન્જ જોવા મળે છે. so the division comes to 1, the answer comes to 1. એટલે કે જેટલું તમે પ્રાઇસમાં ચેન્જ કરશો એટલી જ ડિમાન્ડમાં ચેન્જ થશે, બરાબર. એટલે કે કમ્પ્લીટલી ઇલાસ્ટિક ટુ યોર પ્રાઇસ છે, બરાબર. તો જેને આપણે યુનિટરી ઇલાસ્ટિક ડિમાન્ડ કહીએ છીએ કે યુનિટમાં જ ચેન્જ થાય છે. તમે 10% યુનિટ ડાઉન કર્યું તો અહીંયા 10% યુનિટ ઇન્ક્રીઝ થશે. માનો કે 10% યુનિટ તમે ડિક્રીઝ કરો તો અહીંયા 10% યુનિટ ઇન્ક્રીઝ થશે. બટ સેમ વે ડિમાન્ડ કર્વ ઇઝ ગોઈંગ ટુ મેક ધ પરફેક્ટ ટ્રાયંગલ, right? So guys, that was the unitary elastic demand. So guys, now we are going to understand the fourth part, that is relatively elastic demand. At first we understood the perfectly elastic, then perfectly inelastic, then unitary, right? આ ત્રણ concept clear થઈ જ ગયા હશે. જ્યાં ડિમાન્ડ ચેન્જ થઈ જ રાખે છે એટલે કે ડિમાન્ડ ઇન્ક્રીઝ જ થાય છે, પ્રાઇસમાં કોઈ ચેન્જ નથી એટલે કે ઇન્ફિનિટી ડિમાન્ડ હાયર થાય છે, એને આપણે પરફેક્ટલી ઇલાસ્ટિક ડિમાન્ડ કહીશું. પ્રાઇસમાં ગમે એટલો ચેન્જ આવશે પણ ડિમાન્ડમાં કશો જ ચેન્જ નહીં, there is zero change in demand, તો એને આપણે પરફેક્ટલી ઇનઇલાસ્ટિક કહીશું. પ્રાઇસમાં જેટલું ચેન્જ થાય છે ડિમાન્ડમાં પણ એટલી જ ઇફેક્ટ આવે છે, એને આપણે યુનિટરી ઇલાસ્ટિક ડિમાન્ડ કહેવાના છે. હવે આપણે સમજીએ રિલેટિવલી ઇલાસ્ટિક ડિમાન્ડ. આ એવી પ્રોડક્ટ્સ માટે છે કે જેની પ્રાઇસ જે છે એમાં જરા એવો ફેરફાર હોય તો ડિમાન્ડમાં બહુ મોટો ફેરફાર આવી જાય છે. જેની પ્રાઇસમાં જરા એવો ફેરફાર હોય તો ડિમાન્ડમાં ખૂબ જ મોટો ફેરફાર થાય છે. એટલે કે હવે અહીંયા આપણે માની લઈએ કે EP = ડેલ્ટા D upon ડેલ્ટા B. પ્રાઇસની અંદર માત્ર 10% પ્રાઇસ ડિક્રીઝ થઈ છે, માત્ર 10% પ્રાઇસ ડિક્રીઝ થાય છે, પણ એની સામે ડિમાન્ડ જે છે 20% હાઈક પકડે છે, રાઈટ. એટલે કે તમે પ્રાઇસ 10% ઘટાડી પણ સામે ડિમાન્ડ ડબલ બૂસ્ટ અપ થઈને 20% પહોંચી, એટલે કે it has been doubled up. Now 20 divided by 10 is equal to 2. So it is greater than 1. You have seen over here EP is greater than 1. Over here it was infinite, over here it was 0, over here it was 1. Over here it is EP is greater than 1. તો હવે આપણે અહીંયા ડાયાગ્રામમાં જોઈએ, બરાબર, કે OP1 જે છે એ પ્રાઇસ છે અને OD1 જે છે એ ડિમાન્ડ છે. That was the perfect situation of the previous time. Now the price has decreased for 10%. એટલે પ્રાઇસમાં આપણે ડિક્રીઝ ગણીએ 10%, તો સમય માની લો કે અહીંયા P2 ઉપર પ્રાઇસ આવે છે તમારી, રાઈટ. પ્રાઇસ તમારી P2 પર આવે છે, ડિમાન્ડમાં ડબલ અપ સ્ટાર્ટ થાય છે, એટલે કે અહીંયા ડિમાન્ડ જે છે એ ડાયરેક્ટ D1 થી D2 એટલે કે 20% રાઇઝ જોવા મળશે તમને. ડિમાન્ડમાં તમને 20% રાઇઝ ક્લિયરલી જોવા મળશે, બરાબર. સો in such situation your P2 starts from here and it connects to D2 over here. તો અહીંયા તમે જુઓ તો એક બિગર રેક્ટેંગલ બને છે, જ્યાં પરફેક્ટ સ્ક્વેર હતું એની જગ્યાએ અહીંયા બિગર રેક્ટેંગલ બને છે. Now if I connect both the dots, if I connect both the dots, then it will bring to the DD demand line over here, and you see the demand curve is having very much slower slope. પહેલા જે આપણે જોયું તો એમાં પરફેક્ટ ટ્રાયંગલ બનતું જ્યાં નહીં બને, બટ ઇટ ઇઝ ઇન બિટવીન ધ પરફેક્ટ ટ્રાયંગલ એન્ડ ધ હોરિઝોન્ટલ લાઇન, રાઈટ. તો ડિમાન્ડ સ્લોપ જે છે એ નોર્મલી થોડો આમ જે ક્રોસ હતો, રાઈટ, સે ફોર એક્ઝામ્પલ યસ, આમ ક્રોસ હતો એના કરતાં થોડો એનો ઢાળ નીચો થઈ જશે, એનો સ્લોપ જે છે થોડો ઓછો થઈ જશે, right? So this is the situation where you have seen just 10% change in price, but it brings to 20% change in demand. એટલે કે તમારી પ્રોડક્ટ જે છે એના પ્રાઇસના સામે જેનો ચેન્જ આવવો જોઈએ એના કરતાં ડિમાન્ડમાં ચેન્જ વધુ મોટો આવી રહ્યો છે. This is the situation which is known as the relatively elastic demand. એટલે કે પ્રાઇસમાં જરા ચેન્જ આવશે તો તમારી પ્રોડક્ટને એની હાયર ઇફેક્ટ થશે. Right, so that was the fourth one, relatively elastic demand. Now let's understand the last one, relatively inelastic demand.
So this one is going to be the last degree of the elasticity of demand, that means the price elasticity of demand, right? And that is the relatively inelastic demand. હવે અહીંયા the name itself suggests that EP is less than 1, એટલે કે પ્રાઇસમાં ચેન્જ આવશે એની સામે ડિમાન્ડમાં percentage change તમને ઓછો જોવા મળવાનો છે, બરાબર? તો the situation where the price is having the bigger change but demand is having less change than the change in the price, this is the situation which is known as the relatively inelastic demand. એટલે કે પ્રાઇસમાં બહુ મોટો ચેન્જ આવે પણ એની સામે ડિમાન્ડમાં ચેન્જ બહુ નાનો હોય, બરાબર, કે જેનું ડિવિઝન છે એ લેસ ધેન 1 આવતું હોય, એને આપણે રિલેટિવલી ઇનઇલાસ્ટિક ડિમાન્ડ કહેશું. લેટ્સ સી બાય એક્ઝામ્પલ. સે ફોર એક્ઝામ્પલ કોઈ પણ એક પ્રોડક્ટ છે એની પ્રાઇસ છે એ 10% ડાઉન થાય છે, રાઈટ? તો એની ડિમાન્ડ જે છે એ જસ્ટ 5% જ અપ થાય છે. So division comes to 1/2, that means 0.5. Definitely 0.5 is less than 1. So we can say EP is less than 1. This is the situation કે જ્યાં price change થાય છે, બરાબર, એની ડિમાન્ડ ઉપર ઇમ્પેક્ટ બહુ ઓછી છે. Let's check this by the illustration. P1 થી માની લો કે price decrease થઈને P2 પર આવે છે, and that is the 10% decrease. 10% decrease થાય છે પણ સામે ડિમાન્ડ ઉપર બહુ ખાસ ફરક આવતો નથી, and it brings just the 5% change, so it is 5% increase, right? And that comes to demand D2. Okay, હવે જો હું આ બે કર્વને એડ જોઈન કરું અને પછી ડિમાન્ડ કર્વ ફોર્મ કરું, તો it will be between the perfect triangle and the vertical one, right? Perfect triangle આ રીતના તો વર્ટિકલ આમ છે એની વચ્ચે ક્યાંક, એટલે કે એનો સ્લોપ છે એકદમ ડાઉનવર્ડ થઈ જશે, બરાબર? This becomes your demand curve D2D. So it is called the relatively inelastic demand, where there is the huge change in the price but very fewer change into the demand. તો ગાઈસ મેં એક મારી ટેકનિક બનાવી છે કે કર્વ્સને યાદ રાખવા માટે, બરાબર? તો એક વસ્તુ ખાસ યાદ રાખવાની કે કર્વ જેટલો ઊભો ઇલાસ્ટિસિટી એટલી ઓછી, કર્વ જેટલો આડો ઇલાસ્ટિસિટી એટલી આડી, બરાબર? એનું એક્ઝામ્પલ આપું તો સૌથી પહેલા આપણે જોયું, શું જોયું? પરફેક્ટલી ઇલાસ્ટિક ડિમાન્ડ. તો એનો કર્વ કેવો હતો? લાઈક ધીસ, હોરિઝોન્ટલ વન. પછી આપણે જોયું પરફેક્ટલી ઇનઇલાસ્ટિક ડિમાન્ડ. અહીંયા 100% ચેન્જ ઇન ડિમાન્ડ, હવે અહીંયા 0 ચેન્જ ઇન ડિમાન્ડ, તો એનો કર્વ કેવો હતો? સ્ટેન્ડિંગ. પછી આપણે જોયું યુનિટરી ઇલાસ્ટિક ડિમાન્ડ. સો that was the curve which was giving like this, right? Then relative elastic demand. તો relative elastic demand છે એનો કર્વ થોડો હોરિઝોન્ટલી વચ્ચે હતો, અને relatively inelastic demand છે તો એનો કર્વ છે નિયર બાય સ્ટેન્ડિંગ હતો, right? So I say it is greater than 1, it is 1, it is less than 1, it is 0, and this is called the infinite. And this is called the infinite. વધુ યાદ રાખવું હોય, થોડું અઘરું પડતું હોય તો આને આપણે આમ કરી નાખીએ અને આ લાઈન છે એને આપણે ઇરેઝ કરી દઈએ, right? So this is alpha. આલ્ફાની ઉપરનો કર્વ બનશે greater than 1. greater than થી ઉપર એકદમ સ્ટ્રેટ સેન્ટરમાં હશે, બરાબર? તો એને આપણે 1 કહીશું, એટલે કે અહીંયા તમે જુઓ, બરાબર, તો 45 ડિગ્રી બને. તો 45 ડિગ્રીનો કર્વ બનતો હોય તો આપણે 1 કહીશું, બરાબર? લેસ ધેન 1 હશે તો 45 ડિગ્રી કરતા પ્લસ હશે, અને 100% 90 ડિગ્રી પર સ્ટેન્ડિંગ હશે તો 0, 90% ડિગ્રી પર સ્લીપિંગ હશે તો ઇન્ફિનિટ, રાઈટ? સો ગાઈસ આવી રીતના તમે કર્વનો જે શેપ છે એ શેપના આધારે પણ ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડને આઈડેન્ટિફાઈ કરી શકો, બટ એને આઈડેન્ટિફાઈ કરવા કરતાં યાદ રાખવા માટે આ શેપનો યુઝ કરવો બહુ સારો છે કે જ્યારે પણ એક્ઝામમાં માનો ઇલાસ્ટિસિટી ઓફ ડિમાન્ડ દેખાય તો તમારે સૌથી પહેલા એક રફ પેજની અંદર આવી રીતના 90 ડિગ્રી ટ્રાયેંગલ બનાવી લેવાનું, રાઈટ? 90 ડિગ્રી કોર્નર બન્યો, હવે એમાંથી એક તો સૌથી પહેલા સેન્ટર 45 ડિગ્રીની લાઈન કાઢી લો, આ બનશે 1, આ બનશે 0, આ બનશે ઇન્ફિનિટ, રાઈટ? હવે આ બંનેની વચ્ચેથી પાછો તમે એક કર્વ કાઢો તો એ બનશે ગ્રેટર ધેન 1, અને આ બંનેની વચ્ચેથી લાઈન કાઢો તો એ બનશે લેસ ધેન 1, and your work is done, right? So infinite means completely elastic demand, relatively elastic demand, unitary elastic demand, right? Relatively inelastic demand, completely inelastic demand, and that's how you can solve this question out, right? So this is the elasticity, basically the price elasticity of demand. I hope you guys are quite clear. In today's session, that was the topic that we needed to cover. In the next session, guys, we are going to cover the income elastic demand, and if we get additional time, definitely we'll go for the cross elasticity of the demand too, and that will be the end of the session.
Right, so for now this was the topic. I hope you guys are quite understood and quite clear. Then also, if you guys have got any query, you can contact me to ask me your queries. Right, so that's it for the day, guys. I'm asking for your leave. Goodbye, take care, have a nice time, stay home, stay safe, keep making notes. Thank you.